afternoon and a very warm welcome to Good CNBC afternoon. Bajar. અને Thank you. આપણે માર્કેટને જો હવે રીડ કરવું હોય તો કઈ રીતે તમે રીડ કરી રહ્યા છો, એક સારા એવા સેશન્સ જોયા છે, પણ ઓફકોર્સ જે ગ્લોબલ સિચ્યુએશન છે એનાથી આપણે વાકેફ છે અને એની એક અસર આપણા માર્કેટ્સ પર જોઈ રહ્યા છીએ. સાથે સાથે જે ફોર્થ ક્વાર્ટરના નંબર્સ આપણને જોવા મળી રહ્યા છે અને એ પણ એક દિશા બતાવશે. અને જે રીતે આઈટી સેગમેન્ટની જે શરૂઆત થઈ છે, આઈ થિંક એમાં એક થોડું ઓફકોર્સ આપણને સબડ્યુડ પરફોર્મન્સ જોઈ રહ્યા છે. કઈ રીતના માર્કેટને હવે આ બધા જ ફેક્ટર્સ લીડ કરશે, કઈ રીતના તમે જતા જોઈ રહ્યા છો? તો આ સાલ શરૂ થવા પહેલા અમારી એમ જ એક્સપેક્ટેશન હતું, જેમ વર્ષ હવે આપણે 4 મહિના જોયા છે ઓફ ધીસ કેલેન્ડર યર 2023 અને જે મેનિફેસ્ટ થઈ રહ્યું છે, આઈ થિંક મોર લેસ અમારી જે એક્સપેક્ટેશન ધારણા હતી એના લગભગ એના હિસાબે જ છે. આ એક્સપેક્ટેશન વોઝ કે જે ઇન્ટરેસ્ટ રેટ્સનું આપણું જે સિચ્યુએશન જોયેલી ફોર મોસ્ટ ઓફ 2022 અને ઇન્ટરેસ્ટ રેટ્સ હેડ ગોન અપ સિગ્નિફિકન્ટલી, તો અમારું એક્સપેક્ટેશન એમ જ હતું કે ઇન્ટરેસ્ટ રેટ્સ ફ્રોમ હિયર વિલ નોટ રાઇઝ એઝ મચ, કે 2023માં અમારે આપણે આ પ્રકારની જે ઇન્ટરેસ્ટ રેટ્સ આપણે જોઈ ઇન ધ લાસ્ટ 2022 કેલેન્ડર યર, એવું એ ઇન્ટેન્સિટીથી શાયદ નહીં જોવા મળે. અને લગભગ એમ જ પ્રકારનું એક અનફોલ્ડિંગ થઈ રહ્યું છે એઝ ફાર એઝ ધ ડિસ્કશન ઓન ઇન્ટરેસ્ટ રેટ્સ ઇઝ કન્સર્ન. અને આપણે આરબીઆઈનું લેટેસ્ટ પોઝ બી જોયું એ લગભગ ઇન લાઇન વિથ એક્સપેક્ટેશન છે. અમારી બીજી ધારણા એમ બી હતી કે જે ગયા એક વર્ષના અંદર જે આપણે રેટ્સની જે ઇન્ક્રીઝ જોઈ છે એનું જે અસર છે એ આપણે 2022માં ગ્રોથના ઉપર વધારે દેખાયો નથી, પણ શાયદ 2023ના અંદર એનું અસર જોવામાં આવશે. અને આઈ થિંક ગ્લોબલી એઝ વેલ એઝ ઇન ઇન્ડિયા આપણે એ બી થોડી રીતે આપણે જોઈ રહ્યા છે કે ગ્રોથ ક્લિયરલી થોડું પ્રેશરમાં છે ગ્લોબલી એઝ વેલ એઝ ઇન્ડિયામાં, પર્ટિક્યુલરલી ઇન ધ લાસ્ટ 6 months આપણે જોયું છે, પર્ટિક્યુલરલી ઇન ધ કન્ઝમ્પશન સ્પેસ growth is actually slowing down. So I think in that regard, the developments up until now in the last 4 months લગભગ અમારી ધારણાના હિસાબે છે. હવે આગળ ચલતા એમ છે કે જે પી મલ્ટિપલનું જે ઇન્ટરેસ્ટ રેટ સાથે જે આપણે ખબર છે કે કોરિલેશન, નેગેટિવ કોરિલેશન છે, કે ઇન્ટરેસ્ટ રેટ જેમ જેમ ઉપર જાય છે તેમ તેમ પી મલ્ટિપલ પર દબાવ આવે છે, અસર આવે છે. અને અહીંયાથી અગર ઇન્ટરેસ્ટ રેટ્સની હજી ઉપર જવાની શક્યતા આપણે માનતા નથી, તો એક રીતે જે પી મલ્ટિપલનું જે કમ્પ્રેશન થયું છે ઓવર ધ લાસ્ટ 1 year મોર ઓર લેસ મારા હિસાબે થઈ ચૂક્યું છે. What is however not still very clear is how the growth will perform and growth will unfold. ગ્રોથ પર હજી બી થોડુંક શાયદ ક્વેશ્ચન માર્ક્સ છે અને ગ્રોથને સ્ટેબલાઇઝ થતા થોડો ટાઈમ લાગી શકે છે, કેમ કે ઇન્ટરેસ્ટ રેટ્સનો ઇમ્પેક્ટ સારો પ્રભાવ આપણી ઇકોનોમી પર જોવા મળ્યો છે. તો આઈ થિંક ગ્રોથ ઇઝ વેર નાઉ ધ અટેન્શન વિલ શિફ્ટ. અગર ઇકોનોમીમાં ગ્રોથનું ડિટેરિયોરેશન બહુ વધારે નહીં આવતું તો પછી મને લાગે છે કે અહીંયાથી માર્કેટનો બજારનો એક બેઝ ફોર્મેશન મોરલેસ થઈ શકે છે, અને વી કેન લુક ફોરવર્ડ ટુ અ બેટર માર્કેટ કન્ડિશન in the second half of 2023 and early 2024. ગ્રોથ પર તમે એક ચિંતા વ્યક્ત કરી છે. તમને ક્યાં લાગે છે કે ગ્રોથ ક્યાં અત્યારે કોમ્પ્રોમાઇઝ થઈ રહ્યો છે? ક્યાં એવા ફર્સ્ટ આપણને સિગ્નલ્સ મળી રહ્યા છે અને આગળ જતાં હજી પણ એમાં આપણે એક પ્રેશર જોઈ શકીએ છીએ? અને જે ઓફકોર્સ આપણે ડોમેસ્ટિકલી જોઈએ તો વી આર વેરી બેટર ઓફ, કે ઇન્ફ્લેશન વાઇઝ આપણે એક સારા સ્ટેટસ પર છે. હવે આગળ જતાં કદાચ આપણે રેટ વધારો નહીં જોઈએ, કારણ કે એક સારા ગ્રાઉન્ડ પર આપણે કામકાજ કરી રહ્યા છે. ગ્રોથમાં તમે જે એક ચિંતા વ્યક્ત કરી છે, કઈ રીતે તમે એ ફર્ધર ઓન સમજાવશો? તો આમ અમે ગ્રોથને સેક્ટર વાઇઝ બોટમ અપ રૂપના અંદર જોઈએ તો એવરી સેક્ટરના અંદર પર્ટિક્યુલરલી જે આપણે મેઇન સેક્ટર્સ છે, ફોર એક્ઝામ્પલ બેન્કિંગ, કન્ઝમ્પશન અને ટેકનોલોજી, એ ત્રણેય સેક્ટર્સના અંદર એઝ ઓફ નાઉ ચેલેન્જ ગ્રોથની એટલી નથી જેટલી એક્સપેક્ટેશન્સની છે. તો બેઝિકલી મારો કહેવાનો મતલબ એમ છે કે
માર્કેટ્સના અંદર એક એક્સપેક્ટેશન ઓલવેઝ હોય છે, અને what we have seen in the last 2-3 quarters is that હવે માર્કેટના એક્સપેક્ટેશનને બીટ કરવું થોડું મુશ્કેલ થઈ રહ્યું છે. પહેલા આપણે ઓલમોસ્ટ 2020 જૂન ક્વાર્ટરથી આપણે જોયું કે લગભગ 6 ક્વાર્ટરના અંદર આપણે કન્ટિન્યુઅસ એક અર્નિંગ્સ અપગ્રેડનું એક મોમેન્ટમ મળી રહેલું. હવે એ અર્નિંગ્સ અપગ્રેડનું મોમેન્ટમ આ સાયકલ મોરલેસ એક પીક પર આવી ગઈ છે. વી આર નોટ સીઈંગ એની અપગ્રેડ્સ, બલકે થોડા ઘણા નાના ડાઉનગ્રેડ્સ જોવા મળ્યા છે ઓવર ધ લાસ્ટ 1 or 2 quarters. So the growth is the outperformance of growth is becoming a challenge. કે જો માર્કેટની એક્સપેક્ટેશન છે એને બીટ કરવું થોડું ચેલેન્જ થઈ રહ્યું છે, particularly coming out of sectors like consumption, banking અને ટેકનોલોજી. લાગે છે એક જે પોકેટ હજી અમારે લાગે છે કે જ્યાં થોડું અર્નિંગ્સની સરપ્રાઇઝ પોઝિટિવલી આવી શકે છે, દેટ ઇઝ ઇન કેપિટલ ગુડ્સ, ઇન્ડસ્ટ્રીયલ્સ, કન્ઝમ્પશન, જે ઇન્વેસ્ટમેન્ટ સાયકલ રિલેટેડ જે સેગમેન્ટ્સ છે ઇકોનોમીના, એના અંદર અમારે લાગે છે કે એટલીસ્ટ વहाँ થોડું અર્નિંગ સરપ્રાઇઝ આવવાની હજી બી પોસિબિલિટી છે. પણ બીજા બધા સેક્ટર્સમાં અમને ઘણું કન્વિક્શનથી કહેવું કે વहाँ the outcome will be better than expectations is a little difficult. So I think that is the problem. જી, તો જ્યારે આવી રીતે સિચ્યુએશન બની રહી છે તો કઈ રીતે તમે ઇન્વેસ્ટ કરી રહ્યા છો? હવે કયા સેક્ટર્સ પર વધારે તમે બુલિશ છો? તો હમારી અલગ અલગ મેન્ડેટ હોય છે, ફંડ સ્ટ્રક્ચર્સ હોય છે, તો આ બંને જે રૂપ છે માર્કેટના અમારે કામ આવે છે, કેમ કે there are certain strategies which are growth oriented strategies, અને ઘણી એવી સ્ટ્રેટેજીઝ એમ બી હોય છે જ્યાં અમે વેલ્યુનું સહારો લેવો પડે છે, આ વેલ્યુ અમે સીક કરીએ છીએ. તો આઈ થિંક ઇન જે એવા સેક્ટર્સ છે જે બીટન ડાઉન છે, જ્યાં એક્સપેક્ટેશન્સ થોડી હજી બી થોડી અર્નિંગ્સની ડિટેરિયરેશનની સંભાવના છે, જે લાઈક ફોર એક્ઝામ્પલ કન્ઝમ્પશનની સ્પેસ જે છે, કન્ઝ્યુમર ડિસ્ક્રેશનરી જે સ્પેસ છે, ઇવન આઈટીની જે હમણાં થોડી પ્રોબ્લેમ આપણે જોઈ છે ઓવર ધ લાસ્ટ સમ ડેઝ. I think they are appropriate for us from a value investment standpoint. તો વहाँ અમે જોઈ રહ્યા છે કે યા તો એના એબ્સોલ્યુટ વેલ્યુએશન યા તો relative. ઓકે, તો એક ઓફકોર્સ ગ્રોથ પર ચિંતા થઈ રહી છે, પણ સાથે સાથે જ્યારે આવી સિચ્યુએશન બનતી હોય છે ત્યારે એક રોકાણનો પણ મોકો મળી જતો હોય છે, અને એ જ જે લાંબા કાળના જે રોકાણકાર હોય એને એક ઓપોર્ચ્યુનિટી મળી જતી હોય છે. જી તાહિર, યુ કેન કન્ટિન્યુ. અને જે ગ્રોથ ઓરિએન્ટેડ સેક્ટર્સ છે જ્યાં અમે ઓપોર્ચ્યુનિટી ગ્રોથના હિસાબે જોઈ રહ્યા છે, તો દેટ ઇઝ ઇન દેટ કેસ વી હેવ સેક્ટર્સ લાઈક કેપિટલ ગુડ્સ, ઇન્ડસ્ટ્રીયલ્સની જે ઘણા બધા સબસેગમેન્ટ્સ છે, લાઇટ એન્જિનિયરિંગ, ડિફેન્સ, રોડ કન્સ્ટ્રક્શન, અને auto component manufacturers. These are some of the growth sectors that we are right now interested in. અને હમારી growth strategies ના અંદર એનું વધારે representation છે. Banking is also a sector where we are quite bullish, અને that we are treating it as a growth sector as of now. તો આઈ થિંક જેમ સેક્ટર્સની જે પ્રક્રિયા છે, જેમની લાઈફ સાયકલના અંદર જે લોકોનું પોઝિશનિંગ છે, એના હિસાબે અમે સિલેક્શન કરીએ છીએ, અને દેન વી આર રેપ્રેઝેન્ટિંગ ધેમ ઇન આર રિસ્પેક્ટિવ પોર્ટફોલિયો. તો એ સાયકલમાં તાહિર શોર્ટ, મીડિયમ અને લોંગ ટર્મના પ્લેયર્સ કયા સેક્ટર્સ રહેશે? તો આપણે સેક્ટર્સના અંદર હું કહું છું કે આઈટી ફોર એક્ઝામ્પલ, જો હમણાં સાયકલ રિલેટિવલી થોડી વીક લાગી રહી છે, but the long term prospects of that industry are very good. Okay, so that we are treating it as something which is as of now going through a cyclical downturn. પણ જે long term prospects અને જે balance sheet ની જે strength છે, વहाँ it is a less cyclical industry in general. પણ જે કેપિટલ ગુડ્સ અને ઇન્ડસ્ટ્રીયલ્સ જે એક્ટિવિટી છે યા જે સબસેક્ટર્સ છે એના, those are typically એના અંદર cyclical orientation વધારે હોય છે. Long term prospects 5 years 10 years થોડું કેવું મુશ્કેલ થઈ જાય છે, પણ right now the cycle is very strong for them, unlike in case of IT જ્યાં હમણાં current cycle weak છે, પણ industrials ના અંદર the current cycle is very strong. So I think from a cyclical standpoint those sectors are very attractive. IT from a longer term standpoint is very attractive. Consumption ના અંદર બી ઘણી એવી places છે, sub segments છે જ્યાં from a long term standpoint they are very attractive.
ફોર એક્ઝામ્પલ હાઉસિંગ થઈ ગઈ, યા ફોર એક્ઝામ્પલ પ્રોબેબલી આપણે white goods લઈએ, યા even autos. So I think those are sub-segments which are relatively more attractive from a longer term standpoint. પણ એના અંદર હમણાં અગર cyclical headwinds છે, તો from a value standpoint they become more attractive to us. એબ્સોલ્યુટલી. આઈટી સેગમેન્ટ છે કે આઈટી જે સેક્ટર છે ઓફકોર્સ એક હમણાં કરન્ટલી ચર્ચામાં રહ્યું છે અને આગળ જતાં પણ રહેશે બિકોઝ ઓફ ધ ગ્લોબલ સિચ્યુએશન જે આપણે જોઈ રહ્યા છે. અને ઓફકોર્સ જે ટીસીએસ હોય, ઇન્ફોસિસ જેવા કાઉન્ટર્સ જે દિગ્ગજ છે એમના જ આપણે એક મ્યુટેડ નંબર્સ આવતા જોવા મળી રહ્યા છે, ઇન્ફોસિસના વધારે ફોર ધ રીઝન્સ અનનોન. હવે જ્યારે આવી રીતે વેલ્યુએશન ઓછા થાય છે ત્યારે એક મોકો મળી જતો હોય છે કે તમે લોંગ ટર્મ માટે, અને તમે પણ એ કહી રહ્યા છો કે લોંગ ટર્મ માટે અત્યારે એક સારો એવી ઓપોર્ચ્યુનિટી મળતી હોય છે. પણ અમંગ્સ આઈટી સેક્ટર તમે શું ખાલી બિગ કંપનીઝ પર જ એક આય રાખશો કે મિડ સેગમેન્ટમાં તમે કોઈ ઓપોર્ચ્યુનિટી જોઈ રહ્યા છો, સ્મોલ સેગમેન્ટમાં તમે ઓપોર્ચ્યુનિટી જોઈ રહ્યા છો? અત્યારે જે વેલ્યુએશન વાઇઝ અને ગ્રોથ વાઇઝ ક્યાં વધારે ઓપોર્ચ્યુનિટી બનેલી છે? તો આઈટી સેક્ટરના અંદર એકચ્યુઅલી આ રિઝલ્ટ આવવા પહેલા બી અમારા પાસે લાર્જ કેપ અને ફ્રન્ટલાઇન આઈટી કંપનીઝ અને મિડ કેપ આઈટી કંપનીઝ બંનેના અંદર અમારું એક પોઝિટિવ સ્ટાન્સ હતું, અને હજી બી છે. અને મિડ કેપ આઈટી કંપનીઝના અંદર અમે જોયું હતું કે ઓવર ધ લાસ્ટ 1 year or so જ્યારે થોડું કન્ડિશન્સ વર સમવોટ ટફર ઓલ્સો, તો એકચ્યુઅલી મિડ કેપ આઈટી કંપનીઝ ફ્યુ ઓફ ધેમ વર ડુઈંગ વેરી વેલ. તો આઈ થિંક હજી આપણે રિઝલ્ટ સિઝનના અંદર આઈટી કંપનીઝના અંદર બી ખાલી 2 કંપનીઝનું રિઝલ્ટ જોયા છે, તો આપણે we have to wait for some more numbers to come, and we have to see how the conditions are for the other IT companies. But I think જેટલું અમારી સમજ છે અને જેટલું communication available છે from the company side in terms of how the quarter has panned out, મને લાગે છે કે as of now હમણાં 2 કંપનીઝનું રિઝલ્ટ આવ્યું છે, ને એકના અંદર એમાં સ્પેસિફિક કંપની સ્પેસિફિક ફેક્ટર્સ seem to have played out a little more. So I think it is a little early to call out કે ભાઈ આખી સેક્ટરનું શું આપણે જજમેન્ટ લેવું જોઈએ. Yes, as of now there are conditions which tell કે થોડું ઘણું cautious રહેવું જાયઝ છે, અને થોડું ઘણું પ્રેશર ડેફિનેટલી બિઝનેસ પર આવ્યું છે. પણ એક રીતે વેલ્યુએશન્સ have corrected even more than the pressure which is seen on the business. વેલ્યુએશન અંદર જે આપણે કરેક્શન જોયું છે, that is even much more than what we are seeing as pressure on the business. So I think now valuations IT companies નું હવે ખાલી કોન્ટ્રાસ્ટ માટે આપણે જોઈએ તો એન્ડ ઓફ 2021 જેમ અમે લોકો મેજર કરીએ છીએ, તો વેલ્યુએશન પી મલ્ટિપલના રૂપના અંદર it had gone to +2 standard deviation. And from that +2 standard deviation, now that valuation has come down to -1 standard deviation versus the average. તો એક બહુ મોટું સ્વિંગ વેલ્યુએશનમાં આવ્યું છે in IT companies in the last 12 to 15 months. અને જે બિઝનેસનું ડિટેરિયરેશન છે એ એટલું સ્ટ્રોંગ નથી જેટલું વેલ્યુએશન્સમાં દેખાઈ રહ્યું છે. So I think that is where the opportunity comes. When the business deterioration is not as much as the valuation deterioration, so I think this is a good starting point. Valuations are now at a level which were there in 2018, 2019. For example, frontline IT companies ની વાત કરીએ તો. So I think એક opportunity definitely એક develop થઈ રહી છે. એના અંદર પેશન્સની ગેમ થઈ જાય છે પછી કે after this you have to be a little patient. જેમ 2018-19 ના બાદ એક વેવ આવ્યો અને પછી આપણે આઈટી કંપનીના અંદર એક બહુ સોલિડ રિટર્ન જોવા મળ્યું. I think with that same patience, if we invest in this cycle, again in the next 2-3 years, there is a big likelihood that in a sector like technology, જે એક secular sector છે, એના અંદર આવતા 2-3 વર્ષના અંદર અગેન આપણે એક સિમિલર ટાઈપનું એક રિટર્ન જોવાનું ડેફિનેટલી મળી શકે છે. અને ફિનાન્શિયલ સેક્ટરની એક હું વાત કરવા માંગતી હતી. આપણે એચડીએફસી બેંકના પણ નંબર્સ આવતા જોયા, અને આપણે એચડીએફસીનું હવે એક એચડીએફસી ટ્વિન્સનું એક મર્જર પણ ઓન ધ વે છે. પીએસયુ બેંક્સમાં એક સારી આપણે રેલી જોઈ છે, અને બેન્કિંગ એઝ અ સેક્ટર હોલ એક સ્ટ્રોંગર ફોરફિટથી આગળ ચાલી રહ્યું છે, સ્ટ્રોંગર ફૂટથી આગળ ચાલી રહ્યું છે. કઈ રીતે તમે પ્રાઇવેટ બેંક વિઝ પીએસયુ બેંક્સને જોઈ રહ્યા છો? PSU banks માં બી હવે આપણે ગયા 2 વર્ષના અંદર એમ જોયું છે કે આફ્ટર અ વેરી લોંગ ટાઈમ આપણે 2010 થી 2020 ના વચ્ચેનું પીરિયડ લઈએ PSU બેંક્સનું, અને 2020 થી 2023 ના વચ્ચેનું પીરિયડ લઈએ, તો ક્લિયરલી બેલેન્સ શીટ્સના અંદર PSU બેંક્સના અંદર પર્ટિક્યુલરલી જે ટોપ ટિયર પબ્લિક સેક્ટર બેંક્સ છે, તો
એમાં બી એ લોકોની બી બેલેન્સ શીટ્સના અંદર એક ઘણું યુ નો ડિસ્ટિંક્ટ ઇમ્પ્રુવમેન્ટ આપણે જોયું છે એ લોકો બેલેન્સ શીટ ને બેલેન્સ શીટ સ્ટ્રેન્થના અંદર. ગયા 2-3 વર્ષના અંદર એ લોકોને ગવર્મેન્ટ થી કેપિટલ ઇન્ફ્યુઝનની બી સપોર્ટ લેવી પડી નથી. તો આઈ થિંક એક લેવલ ઓફ સ્ટેબિલિટી ટોપ ટિયર પબ્લિક સેક્ટર બેંક્સના અંદર બી આવી રહી છે. ઓલ્ધો ઇન ટર્મ્સ ઓફ પ્રોફિટેબિલિટી એ લોકોની પ્રોફિટેબિલિટી હજી બી પ્રાઇવેટ સેક્ટર બેંક્સના કમ્પેરિઝનના અંદર definitely weak છે, particularly on ROE terms, differential હજી બી છે, but that differential is starting to get a little narrower. So I think એક investable case clearly PSU banks ના અંદર બી બન્યું છે over the last 1 or 2 years, and I think there are few PSU banks which have clearly become investable and have become mainstream even in our portfolios. અમે લોકો many of our portfolios were dominated by um, private sector banks in the market with many of the investing community. I think that has changed quite a bit in the last 2 years. And as I said, કે PSU banks નું બી એક preference clearly આવ્યું છે. Private sector banks ની એક superiority હજી બી છે, which they will be able to exploit, particularly retail segment ના અંદર આપણે જોઈએ તો they have that edge and they will continue to remain and have that edge. Meanwhile, banks like HDFC Bank are becoming very large also. એ લોકોના લીધે એક બીજી opportunity આવી રહી છે કે they are becoming a very big force. They'll become a very big force, especially after this integration. So there are certain changes which are happening જે આપણે પ્રાઇવેટ સેક્ટર બેંક્સના લેન્ડસ્કેપના અંદર બી આપણે ચેન્જીસ જોઈ રહ્યા છે અને પબ્લિક સેક્ટર બેંક્સના અંદર બી આપણે એક ચેન્જ જોઈ રહ્યા છે. તો આઈ થિંક બંનેમાં એક કોમ્બિનેશન બની શકે છે. બોથ આર ઇન અ ગ્રોથ મોડ અને risk level seems to be relatively lesser than what we saw જે આપણે 2010 અને 20 ના વચ્ચે આપણે જોવા મળ્યું. જી જી